તમે બધા તો આવી ગયા ને આજે તો બહુ સરસ તૈયાર થઈને આવ્યા છો હો તમે તો કેમ આજે બહુ સરસ તૈયાર થઈને આવ્યા હા આજે તો વાર્તા સાંભળવાના છે એટલે વાર્તા સાંભળવાની તો તમને બધાને ખૂબ જ ગમે ખરું ને હવે તમે આગળ કઈ કઈ વાર્તા સાંભળી છે જંગલની વાર્તા સાંભળી છે પ્રાણીઓની વાર્તા સાંભળી છે ને પણ આજે હું તમને જંગલ કે પ્રાણીઓની વાર્તા કહેવાની નથી આજે તો તમને હું એક નવી નવી વાર્તા કહેવાની છું તો બાળ મિત્રો હવે આપણો કયો તહેવાર આવશે જન્માષ્ટમીનો તહેવાર આવશે જન્માષ્ટમીમાં આપણે બધા શું કરીએ છીએ મટકી ફોડીએ છીએ પછી બીજું શું કરીએ છીએ પારણું ઝુલાવીએ છીએ બરાબર પણ એ પારણું કોનું ઝુલાવીએ છીએ આપણે કૃષ્ણ ભગવાનનું તો આ કૃષ્ણ ભગવાન જ્યારે નાના હતા તમારા જેટલા હતા ત્યારે તેઓ તેના મિત્રો એટલે ગોવાળો સાથે ગાયો ચડાવતા હતા રમતો રમતા હતા આ કૃષ્ણ ભગવાન ગોવાળો સાથે એક દિવસ જમના નદીના કિનારે ગેડી દડો રમતા હોય છે હવે રમતા રમતા શું થયું તે હું તમને કહીશ એક નદી હતી એ નદીનું નામ હતું જમના હવે આ જમના નદીના કાંઠે કૃષ્ણ ગોવાળો સાથે ગાયો ચડાવવા જતા હતા અને તેઓ ઘેડી દડો પણ રમતા હતા હવે એક દિવસ તેઓ ઘેડી દડો રમવા માટે ગયા અને કૃષ્ણએ તો જોરથી ઘેડી દડો માર્યો એટલે દડો તો સીધો નદીમાં પડી ગયો હવે દડો લેવા કોણ જશે નદીના પાણી તો કેટલા ઊંડા છે આ રીતે તેઓ વાત કરવા લાગ્યા એવામાં કૃષ્ણએ કહ્યું દડો લેવા હું જઈશ હું દડો કાઢી લાવીશ કૃષ્ણ તો નદી કિનારે ઝાડ હતું એ ઝાડ ઉપર ચડી ગયા અને ઝાડ ઉપરથી સીધો ભૂસકો નદીની અંદર મારી દીધો હવે આ જમના નદીમાં તો એક નાગ રહેતો હતો એનું નામ કાળી નાગ હતું એ તો બહુ ઝેરી હતો અને લોકોને બહુ ડરાવતો હતો હવે કૃષ્ણને થયું કે લાવ આ કાળી નાગને પણ આજે હું સીધો કરું કૃષ્ણ તો નદીના છેક તળિયે સુધી ગયા અને ત્યાં તો કાળી નાગ ઊંઘતો હતો તેની પાસે તેની પત્નીઓ એટલે કે નાગણો બેઠી હતી હવે આ નાગણોએ તો કૃષ્ણને જોઈને બોલી કે અરે તું કોણ છે અલિયા છોકરા તું અહીં કેમ આવ્યો છે આ મારો નાગ જાગશે તો તને મારી નાખશે અને મને પાપ લાગશે માટે તું અહીંથી ભાગી જા કૃષ્ણ કહે ભાગે બીજા હું નહીં જગાડ તારા નાગને મારે આજે તેની સાથે લડાઈ કરવી છે આ વાતો કરતાં કરતાં નાગ તો જાગી ગયો અને એક મોટો ફૂફાડો માર્યો એમ કરીને નાગ તો ફૂફાડો કરવા લાગ્યો કૃષ્ણ તો નાગની સામે થયા નાગ તો એમને વિતરાઈ વળ્યો ભારે લડાઈ જામી પડી હવે કૃષ્ણ અને નાગ તો બાઠંબાઠી પણ આવી ગયા નદીના પાણી તો ઉછળી ઉઠ્યા કૃષ્ણે તો નાગનું ગળું પકડી લીધું અને જોરથી નાગનું ગળું દબાવી દીધું નાગ તો ઢીલો ઢફ થઈ ગયો અને છેલ્લે નાગ બોલી ઉઠ્યો હું હાર્યો અને તમે જીત્યા હવે મને છોડી મૂકો તમે કહેશો તેમ જ હું કહીશ પણ કૃષ્ણ એમ કંઈ છોડે કે કૃષ્ણ કહે ભલે પણ મને વચન આપ કે હવે કોઈને કડડતો નહીં હવે કોઈને દડાવતો નહીં અને અહીંથી તું બીજે રહેવા ચાલ્યો જા નાગ તો તરત કબૂલ થયો કૃષ્ણે નાગને છોડી મૂક્યો અને નાગની ફેણ ઉપર પગ મૂકી દીધો અને કૃષ્ણ તો નદીમાંથી બહાર આવી ગયા અને સાથે સાથે પેલો દડો પણ લઈ આવ્યા અને ફરી પાછા સૌ સાથે રમવા લાગ્યા
તમને આજે વાર્તા સાંભળવાની મજા આવી ને? આવી ને મજા? તો ચાલો હવે આ ગોવાળો અને કૃષ્ણ તેઓ કઈ નદીના કિનારે ગેડી દડો રમતા હતા? હા, જમના નદીના કિનારે. પછી દડો રમતા રમતા ક્યાં પડી ગયો? નદીની અંદર. સરસ. પછી નદીની અંદર કોણ હતું? હા, નાગ હતો. કેવો નાગ હતો? કાળી નાગ હતો. પછી નાગની આજુબાજુમાં કોણ હતું? નાગણો હતી. કૃષ્ણ અને નાગની લડાઈમાં કોણ જીતી ગયું? કૃષ્ણ જીતી ગયા. અરે વાહ. પછી કૃષ્ણ નાગની ઉપર ઉભા રહ્યા અને નાગને શું કહે છે? હા બોલો. હા, તું અહીંથી બીજે જગ્યા પર રહેવા ચાલ્યો જા. ખૂબ સરસ. પછી છેલ્લે ફરી પાછા નદીમાંથી કૃષ્ણ બહાર આવે છે ત્યારે હાથમાં શું લઈને આવે છે? હા, દડો પડી ગયો હતો ને રમતા રમતા, એ દડો લઈને આવે છે. તો તમને આ વાત સાંભળવાની મજા આવી ને? તો આપણે ફરી પાછા આવશું અને આવી કૃષ્ણની વાતો કરતા રહેશું.